હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 29મી જૂનના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. માત્ર ટેલિગ્રામમાં જે સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન, આ પ્રકારે આપણી ટેલિગ્રામ ચેનલ મળી જશે. આ ઉપરાંત હવે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન પણ અવેલેબલ છે, તો પ્લે સ્ટોરમાં જઈ માત્ર સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન, આ પ્રકારે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન મળી જશે. શરૂ કરીએ આજનો વિડીયો 29મી જૂનના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ બીએનકેપ માટે ભારતના કયા મંત્રાલય દ્વારા સૂચનાઓ અને અધિનિયમો જાહેર કરવામાં આવ્યા છે? તો બીએનકેપ છે, બરાબર, એના માટે ભારતનું કયું મંત્રાલય છે એને સૂચનાઓ અને અધિનિયમો જાહેર કર્યા છે? તો આ મંત્રાલયનું નામ છે રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રાલય. ઓપ્શન સી આપણો આન્સર થશે. હવે તમને આ પ્રશ્ન છે, બરાબર, આમને વાંચીને સમજાશે નહીં કે આમાં શું કહેવા માંગે છે, બરાબર. આ ક્વેશ્ચન છે, હું તમને સમજાવીશ પછી ખબર પડશે કે આ ક્વેશ્ચન છે એ કહેવા શું માંગે છે. તો સૌથી પહેલા તો આ બીએમ કેપ છે એ શું છે એ તમને કહું. તો આ એક પ્રકારનો પ્રોગ્રામ છે, ભારત ન્યૂ કાર એસેસમેન્ટ પ્રોગ્રામ. હવે આ ભારત ન્યૂ કાર એસેસમેન્ટ પ્રોગ્રામ છે એના માટે આ જે રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રાલય છે આપણું, એને સૂચનાઓ અને અધિનિયમો જાહેર કર્યા છે. તો આ સૂચના અને અધિનિયમો જાહેર કર્યા છે, બરાબર, એ કયા એક્ટ અંતર્ગત જાહેર કર્યા છે? તો આ સેન્ટ્રલ મોટર વ્હીકલ એક્ટ 1989, બરાબર, આ એક્ટ અંતર્ગત છે સૂચનાઓ અધિનિયમો જાહેર કર્યા છે. અને આની અંદર છે એક નવો રૂલ એડ કરી દીધો છે. તો આ રૂલ કયો છે? રૂલનો નંબર છે 126E, 126E આની અંદર એડ કર્યો છે સેન્ટ્રલ મોટર વ્હીકલ એક્ટ 1989માં, બરાબર. હવે થોડુંક આમાં માહિતી આપી દઉં કે આ નિયમમાં શું છે. તો જે કાર હોય છે, બરાબર, તો એની જે સ્ટ્રેન્થ છે, બરાબર, તો એને રેટિંગ આપવા માટે એક આખું અધિનિયમો જાહેર કરવામાં આવેલા છે, બરાબર. એટલે કે કાર છે, બરાબર, કેટલી સેફ છે, બરાબર, કાર છે ક્રેશ થાય, બરાબર, તો એની અંદર રહેલા અથવા પેસેન્જર છે, બરાબર, એ કેટલું સર્વાઈવ કરી શકે છે, તો એ માટેની રેટિંગ્સ છે, બરાબર, એના માટેના નિયમો છે. તો હવે આ કેવા પ્રકારની કાર માટે છે પાછું એ પણ જાણી લઈએ. તો M1 પ્રકારની જે ગાડી અથવા તો કાર છે, બરાબર, તો એના માટે આ નિયમો જાહેર કર્યા છે આપણા રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રાલયે. હવે આ M1 પ્રકારની કાર એટલે શું, એ પણ પ્રશ્ન થશે તમને. તો આ M1 પ્રકારની કાર કોને કહેવાય? તો જેની અંદર છે ડ્રાઈવર સિવાયના પેસેન્જરની સંખ્યા છે વધુમાં વધુ 8 હોય. ડ્રાઈવર સિવાયના પેસેન્જરોની સંખ્યા વધુમાં વધુ કેટલી હોય? તો કઈ 8, બરાબર. તો 8 અથવા તો 8 કરતા ઓછા ચાલે, બરાબર. તો ડ્રાઈવર સિવાયના પેસેન્જરોની સંખ્યા 8 અથવા તો 8 કરતા ઓછા, વધુમાં વધુ 8, બરાબર. તો એવી ગાડીઓ છે એની કહેવાય M1 પ્રકારની ગાડી. તો એના માટે રેટિંગ સિસ્ટમનું આ અધિનિયમો જાહેર કરવામાં આવેલા છે રોડ ટ્રાન્સપોર્ટ હાઈવે મંત્રાલય દ્વારા. એક્સિડન્ટ સામે કાર કેટલું પ્રોટેક્શન આપે એ માટે રેટિંગ આપવામાં આવે, બરાબર. તો આમાં 1 સ્ટાર થી લઈ, માની લો કે કોઈ ગાડી છે તો એને 1 સ્ટાર થી લઈ અને 5 સ્ટારની અંદર છે, બરાબર, એને રેટિંગ આપવામાં આવે, બરાબર. કોઈને એવી ગાડી જોઈએ છે કે જેમાં એક્સિડન્ટ થાય અથવા તો ક્રેશ થાય તો પણ વ્યક્તિનો અંદર બેસેલા પેસેન્જર છે, બરાબર, એનો જીવ બચી શકે એવી ગાડી જોઈએ, તો એ 5 સ્ટાર વાળી ગાડી લેશે, બરાબર. કોઈ વ્યક્તિ છે, બરાબર, 5 સ્ટાર વાળી ગાડી છે, બરાબર, બહુ જ મોંઘી આવતી હોય છે, તો એ સામાન્ય વ્યક્તિ છે પરચેસ ના કરી શકે. હવે કોઈ વ્યક્તિ છે, બરાબર, એને એટલું બધું સ્પીડમાં ટ્રાવેલિંગ કરવાનું નથી અને લોકલ સિટીની અંદર ટ્રાવેલિંગ કરવાનું છે, બરાબર, તો એનું એક્સિડન્ટ થવાનો ચાન્સ બહુ ઓછો હોય, તો એ ખોટો ખર્ચો ના કરે, બરાબર. એ 1 સ્ટાર વાળી ગાડી પણ અથવા તો 2 સ્ટાર વાળી ગાડી છે ઓછા ખર્ચે મેળવી શકે, બરાબર. તો એ માટે આ રેટિંગ સિસ્ટમ છે લાવવામાં આવી છે. અત્યારે ઓલરેડી રેટિંગ સિસ્ટમ છે જ, પણ અત્યારે આ થોડા ઘણા એની અંદર નવા રૂલ્સ એડ કરવામાં આવેલા છે, બરાબર. અને આ M1 પ્રકારની ગાડીઓને લાગુ પડશે, બરાબર. બાકી આજે ભારત ન્યૂ કાર એસેસમેન્ટ પ્રોગ્રામ છે એ લાગુ ક્યારથી થશે એવું પૂછે, બરાબર. તો યાદ રાખજો 1 એપ્રિલ 2023 થી છે સમગ્ર ભારતની અંદર લાગુ થશે, 1 એપ્રિલ 2023
23. આ પ્રશ્ન પણ છે, થોડોક હું તમને સમજાવીશ પછી સમજાશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. તાજેતરમાં ભારતના કયા મંત્રાલય દ્વારા છે કંપનીઓને સ્વૈચ્છિક સમાપન માટે નિયમોમાં સંશોધન કરવામાં આવેલું છે? તો આ બધા હાલમાં જ ચર્ચામાં રહેલા સરકારી મુદ્દાઓ છે, અહીંથી ક્વેશ્ચન પૂછાઈ શકે. અને આ બધું જીપીએસસી માં તો બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. જીપીએસસી ની જે લોકો તૈયારી કરે છે, હમણાં જુલાઈમાં ફોર્મ આવવાના છે, આ બધું તમે અત્યારથી તૈયારી કરશો ત્યારે આ બધું છે, બરાબર, એમાં તમે બધું કવર કરી શકશો. બરાબર, છેલ્લી ઘડી એન્ડ ટાઈમે વાંચીને તમે બહુ જાજુ કવર નહીં કરી શકો. આ જીપીએસસી જે લોકો તૈયારી કરે છે, રેગ્યુલર તમે કરંટ અફેર ઉપર ફોલો રાખશો તો જ તમે છે, બરાબર, જીપીએસસી સોલ્વ કરી શકશો. તો આ ભારતનું કયું મંત્રાલય છે એમના દ્વારા કંપનીઓના સ્વૈચ્છિક સમાપન માટે નવા સંશોધન કરવામાં આવેલા છે? આ ભારતના મંત્રાલયનું નામ છે કોર્પોરેટ અફેર મંત્રાલય. સ્વૈચ્છિક સમાપન એટલે શું? કંપની છે, બરાબર, એને પરમનન્ટલી બંધ કરી દેવી, ક્લોઝ કરી નાખવી. બરાબર, હવે કંપની છે, બરાબર, એ બે રીતે બંધ થઈ શકે. બરાબર, એક તો કંપની છે કંગાલ થઈ જાય ત્યારે, બરાબર, અને બીજું છે સ્વૈચ્છિક રીતે કંપનીનો જે માલિક છે, બરાબર, સ્વૈચ્છિક રીતે સમાપન કરવા માંગે ત્યારે. બરાબર, સ્વૈચ્છિક રીતે કંપની બંધ કરવા માંગે ત્યારે. તો આ બે રીતે છે કંપની બંધ થઈ શકે. બરાબર, તો આ સ્વૈચ્છિક સમાપન માટેના નવા નિયમો છે કોર્પોરેટ અફેર મંત્રાલય દ્વારા જાહેર કરવામાં આવેલા છે. બરાબર, વ્યક્તિ કંપની છે બે રીતે બંધ થાય, સ્વૈચ્છિક રીતે એટલે કે પોતાની ઈચ્છાથી, તેમજ બીજું છે કોઈ પણ કંપની કંગાલ થઈ જાય તો પણ એ ઇન્સોલ્વન્સી એન્ડ બેન્કરપ્સી કોડના આધારે પણ છે બંધ થઈ શકે છે. બરાબર, તો સુપ્રીમ કોર્ટ છે, આવું થાય કંપની કંગાલ થાય ત્યારે સુપ્રીમ કોર્ટ જ છે કંપનીને બંધ કરવાના આદેશો જાહેર કરી દે છે. બરાબર, તો એને કહેવાય ઇન્સોલ્વન્સી એન્ડ બેન્કરપ્સી કોડ. બરાબર, તો એના આધારે પણ કંપની બંધ થઈ શકે છે. હવે અહીંયા સ્વૈચ્છિક સમાપનની વાત છે તો એના ઉપર ફોકસ કરીએ. તો આ સંશોધન પ્રમાણે છે, હવે કંપનીઓ છે એને સ્વૈચ્છિક સમાપન કરવું છે તો સ્વૈચ્છિક સમાપન માટે છે કંપનીઓને 180 દિવસની મુદત આપવામાં આવશે. બરાબર, આ કેવી કંપની? નોર્મલ કંપનીઓ, બરાબર, જેનું ટર્નઓવર છે 1 કરોડ કરતા વધારે છે અથવા તો 100 કરોડની આસપાસ છે. તો મોટી કંપનીઓ અથવા તો નોર્મલ કંપનીઓ, બરાબર, તો એના માટે છે કંપની બંધ કરવા માટેનું મુદત કેટલી આપવામાં આવે છે? 180 દિવસ, એટલે કે 6 મહિના. જરૂરિયાત પડે તો પાછળથી છે એમાં 90 દિવસનું એક્સટેન્શન આપી શકાશે, પણ મેઇનલી કેટલા? 6 મહિના મળશે. પછી જરૂરિયાત મળે તો આગળ 3 મહિના સુધી એક્સટેન્ડ કરી શકાય, એટલે કે 90 દિવસ સુધી એને એક્સટેન્ડ કરી. હવે નાની કંપનીઓ માટે શું છે, અથવા તો સ્ટાર્ટઅપ કંપનીઓ માટે, અથવા તો જેનું વાર્ષિક ટર્નઓવર 1 કરોડ કરતા ઓછું છે, તો આવી કંપનીઓ છે, બરાબર, એને બંધ કરવા માટે 90 દિવસનો સમય આપવામાં આવશે. અને જો જરૂરિયાત પડે તો એક્સ્ટ્રા 45 દિવસનો, એટલે કે 1.5 મહિનાનો સમય એક્સ્ટ્રા આપવામાં આવશે. તો આ ખાસ ધ્યાન રાખવું. બરાબર, તો આ નાની કંપની અથવા તો જેનું વાર્ષિક ટર્નઓવર છે 1 કરોડ કરતા ઓછું છે, અથવા તો સ્ટાર્ટઅપ કંપની, એના માટે છે. આ 2 પોઈન્ટ આમાંથી તમારે યાદ રાખવાના થાય. ચાલો, એના પછીનો ક્વેશ્ચન અગત્યનો છે. મીઠાના ઉદ્યોગમાં છે ખેડૂતોને ટેકાના ભાવ ન મળતા આ ટોપિક ચર્ચામાં રહેલો છે. પ્રશ્ન એવો છે જીકેના સંદર્ભમાં કે મીઠાના ઉત્પાદનમાં ભારત વિશ્વમાં કેટલામા ક્રમે છે? યાદ રાખજો, મીઠાના ઉત્પાદનની અંદર છે ભારત વિશ્વમાં 3જા ક્રમે છે. મીઠાનું સૌથી વધુ ઉત્પાદન ચીનમાં થાય છે, બીજા ક્રમે અમેરિકામાં થાય છે, 3જા ક્રમે આપણો દેશ ભારત. હાલમાં જ છે ખેડૂતોને મીઠાના ટેકાના ભાવ ન મળતા આ ટોપિક ચર્ચામાં રહેલો છે. મીઠાના ઉત્પાદનની અંદર ભારત વિશ્વમાં 3જા સ્થાને, પહેલા ક્રમે ચીન, બીજા ક્રમે અમેરિકા છે. ભારતની અંદર રાજ્યની વાત કરું તો કયું રાજ્ય સૌથી વધુ મીઠાનું ઉત્પાદન કરે છે? બરાબર, થોડુંક નોલેજ રખાવો. બરાબર, તમને ખબર છે કે ગુજરાતનો દરિયા કિનારો છે સૌથી વધારે છે આખા ભારતની અંદર. એપ્રોક્સિમેટલી 1600 કિલોમીટર જેટલો દરિયા કિનારો છે ભારત ગુજરાત પાસે. તો મીઠાનું સૌથી વધુ ઉત્પાદન છે આપણા ગુજરાતમાં થાય છે. બરાબર, અને ત્યારબાદ છે ક્રમશઃ તમિલનાડુ અને આંધ્રપ્રદેશમાં સૌથી વધુ મીઠાનું ઉત્પાદન થાય છે. પણ હું તમને કહું, કુલ ભારતની અંદર જે મીઠાનું ઉત્પાદન થાય છે એનું આશરે, બરાબર, આશરે 80% જેટલું ઉત્પાદન છે માત્ર ગુજરાતમાં થાય છે. આ ખાસ યાદ રાખજો. એના પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે ઇન્ડિયા કેમ 2022. બરાબર, કેમ એટલે કે અહીંયા કેમિકલના સંદર્ભમાં વાત થાય છે.
ઇન્ડિયા કેમ 2022 આનું લોન્ચિંગ કોના દ્વારા કરવામાં આવેલું છે? તો આનું લોન્ચિંગ કરે છે હાલમાં જ મનસુખભાઈ માંડવિયાએ. ઓપ્શન ડી આપણો આન્સર થશે. હાલમાં જ કેન્દ્રીય કેમિકલ અને ફર્ટિલાઇઝર મંત્રી મનસુખભાઈ માંડવિયા એમના દ્વારા આ ઇન્ડિયા કેમ 2022 નું લોન્ચિંગ કરવામાં છે. મનસુખભાઈ માંડવિયા છે એ આપણા ભારતના સ્વાસ્થ્ય મંત્રી પણ છે. અને 2022 ના રોજ ઇન્ડિયા કેમનું કેટલામી આવૃત્તિ છે? તો 12મી આવૃત્તિ છે. અને આની થીમ છે વિઝન 2030 કેમિકલ્સ એન્ડ પેટ્રોકેમિકલ્સ બિલ્ડ ઇન્ડિયા. વિઝન 2030 કેમિકલ્સ એન્ડ પેટ્રોકેમિકલ્સ બિલ્ડ ઇન્ડિયા. બરાબર, તો એની થીમ છે. હાલમાં જ રાષ્ટ્રીય આંકડાકીય દિવસ ક્યારે ઉજવાયેલો? રાષ્ટ્રીય આંકડાકીય દિવસ આ ઉજવાયેલો 29મી જૂને. આજે 29 જૂન આજે છે રાષ્ટ્રીય આંકડાકીય દિવસ. નેશનલ સ્ટેટિસ્ટિકલ ડે પણ કહેવાય આને. તો હાલમાં જ એની ઉજવણી 29 જૂનના રોજ કરવામાં આવેલી. કોની યાદમાં ઉજવીએ છીએ? તો પ્રોફેસર PC મહાલનોબિસ એમના જન્મદિવસને આપણે રાષ્ટ્રીય આંકડાકીય દિવસ તરીકે ઉજવીએ છીએ ભારતની અંદર. બરાબર, શરૂઆત આની કરવામાં આવેલી હતી 2007 થી. બરાબર, અને બાકી તમને થીમ પૂછે આની તો યાદ રાખજો. બરાબર, આ આપણા સ્ટેટિસ્ટિકલ મંત્રાલય દ્વારા જાહેર કરવામાં આવેલી થીમ છે. બરાબર, તો થીમ છે આની ડેટા ફોર સસ્ટેનેબલ ડેવલપમેન્ટ. આની થીમ છે એ પણ યાદ રાખીશું. બાકી વિશ્વ આંકડાકીય દિવસ પૂછે તમને, વર્લ્ડ સ્ટેટિસ્ટિકલ ડે, તો એ 20મી ઓક્ટોબરે હોય છે. નેશનલ સ્ટેટિસ્ટિકલ ડે પૂછે તો એ 29મી જૂને હોય છે. તો PC મહાલનોબિસ ની વાત આવી છે તો એના વિશે પણ થોડુંક આપણે યાદ કરી લઈએ. જન્મ એમનો થયેલો હતો 29મી જૂન 1893 ના રોજ. પશ્ચિમ બંગાળના કોલકાતા ખાતે એમનો જન્મ થયેલો છે. બરાબર, 2022 ના રોજ છે એમની 129મી જન્મ જયંતિ છે. અને એમને પદ્મ વિભૂષણ એવોર્ડ મળેલો છે 1968. બરાબર, તો આ પણ આપણે એક રાખીશું. ચર્ચા કરીએ હવે આજના ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. હાલમાં ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન એના કયા રિપોર્ટ પ્રમાણે છે વિશ્વના કુલ 53 દેશો છે એ ભોજન અસુરક્ષાનો સામનો કરી રહ્યા? ઇન શોર્ટ કહેવાનું એવું છે કે આ ભોજન અસુરક્ષા અંગેનો જે રિપોર્ટ છે જેમાં વિશ્વના 53 દેશો આ ભોજન અસુરક્ષાનો સામનો કરે છે. આવું ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન છે એના કયા રિપોર્ટમાં આવું મેન્શન કરેલું છે? તો આ મેન્શન કરેલું છે ગ્લોબલ રિપોર્ટ ઓન ફૂડ ક્રાઇસિસ. ગ્લોબલ રિપોર્ટ ઓન ફૂડ ક્રાઇસિસ. હાલમાં જ છે કયા મહિનાને LGBTQ પ્રાઇડ મંથ તરીકે ઉજવવાનું જાહેર કરવામાં આવેલું છે? LGBTQ પ્રાઇડ મંથ તરીકે ઉજવવાનું જાહેર કર્યું છે જૂન માસને. આન્સર આવશે જૂન. અને એક વિટલિગો અવેરનેસ મંથ છે એની પણ વાત કરવામાં આવી છે. વિટલિગો અવેરનેસ મંથ પણ જૂન માસને ઉજવવામાં આવશે. તો યાદ રાખજો, LGBT પ્રાઇડ મંથ કે તો પણ જૂન માસ અને વિટલિગો અવેરનેસ મંથ કે તો પણ જૂન માસ. વિટલિગો છે એક ચામડીને લગતો રોગ છે. શરીરમાં મેલેનિનનું પ્રમાણ ઘટી જાય તો એટલા ભાગની અંદર છે ચામડી સફેદ થઈ જાય. બરાબર, તો આ પ્રકારનો જે રોગ છે એને વિટલિગો નામથી ઓળખવામાં આવે છે અંગ્રેજીમાં. તો એના પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટે ઉજવાય છે. બરાબર, તો આખો જૂન મહિનો છે એ વિટલિગો અવેરનેસ મંથ તરીકે ઉજવાશે. બાકી વર્લ્ડ વિટલિગો ડે ક્યારે હતો એ તમે મને કહેશો કોમેન્ટમાં. તો ફટાફટ આન્સર આવી જાવ જોઈએ. ઓલરેડી આપણે અભ્યાસ કરી ચૂક્યા છીએ તો કોઈ પણ વિડીયો પેન્ડિંગ નથી. બરાબર, જેટલા પણ વિડીયો પેન્ડિંગ હતા બરાબર એ બધા જ મેં તમારા માટે અપલોડ કરી દીધા છે. ગઈકાલે પણ એક રાત્રે 10 વાગે વિડીયો અપલોડ કરેલો હતો જેમાં બાકી રહેલા 18 થી લઈને 20 જૂન સુધીના કરંટ અફેર કવર કરેલા હતા. તો એ વિડીયો પણ ન જોયેલો હોય તો તમે જોઈ લેજો. બરાબર, એપ્રોક્સિમેટલી 30 મિનિટની અંદર છે 3 દિવસના કરંટ અફેર મેં કવર કરેલા છે. બરાબર, એ વિડીયો પણ તમને ખૂબ જ ઉપયોગી બનશે. બરાબર, બાકી એલજીબીટી નો અર્થ શું થાય? એલ ઉપરથી લેસેબિયન, જી ઉપરથી ગે, બી ઉપરથી બાયસેક્સ્યુઅલ, ટી ઉપરથી ટ્રાન્સજેન્ડર અને ક્યુ ઉપરથી ઓરા. બરાબર, તો આ ખાસ યાદ રાખજો. તાજેતરમાં અંબુબાચી મેળાનું આયોજન છે ભારતના કયા રાજ્યમાં કરવામાં આવ્યું છે? અંબુબાચી મેળો છે બરાબર એ ભારતના
આસામ રાજ્યની અંદર ઉજવાય છે. આસામ રાજ્યમાં કઈ જગ્યાએ? કામાખ્યા મંદિર પાસે, બરાબર, કામાખ્યા મંદિર. તો અંબુબાચી મેળાનું આયોજન છે આસામ રાજ્યમાં કામાખ્યા મંદિરમાં થાય છે, બરાબર. એના પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે, ભારતના કયા સરકારી કાર્યક્રમને વિશ્વ બેંક દ્વારા છે $47 મિલિયન નું પ્રોત્સાહન આપવામાં આવે છે? વિશ્વ બેંકે આ ભારતનું એક કાર્યક્રમ છે જેને $47 મિલિયન નું પ્રોત્સાહન આપ્યું છે. નામ છે આનું મિશન કર્મયોગી. મિશન કર્મયોગીને $47 મિલિયન મળ્યા છે વર્લ્ડ બેંક તરફથી. હાલમાં સરકારે વીપીએન સંબંધિત છે નવા નિયમો કઈ તારીખથી લાગુ કરવા અંગે જાહેરાત કરેલી છે? આ નવા નિયમો વીપીએન ના 28 જૂનથી લાગુ થઈ ગયા છે, ગઈકાલથી. અને વીપીએન નું પૂરું નામ પૂછી શકે અહીંયા, વર્ચ્યુઅલ પ્રાઇવેટ નેટવર્ક. આરબીઆઈ દ્વારા ડેબિટ કાર્ડ અને ક્રેડિટ કાર્ડ માટે કાર્ડ ટોકનાઇઝેશન છે એની સમય મર્યાદા વધારીને કેટલી કરવામાં આવી છે? આરબીઆઈ ડેડલાઇન વધારી દીધી છે, 30 સપ્ટેમ્બર 2022 કરી દીધી છે. યાદ રાખજો, કાર્ડ ટોકનાઇઝેશન માટે. ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન છે, ભારતે મંગોલિયામાં ભગવાન બુદ્ધના એક મંદિરમાં ભગવાન બુદ્ધના કુલ કેટલા અવશેષો મોકલેલા છે? એકચ્યુઅલમાં ત્યાં રાખવા માટે નથી આપી દીધા, 11 દિવસ માટે ત્યાં આપણા ભારતના એક મંત્રી ગયેલા હતા, બરાબર. અને ત્યારબાદ છે ફરી પાછા ત્યાં બધાને દર્શન કરાવીને ફરી પાછા ભારત લઈ આવેલા છે. તો આ ભગવાન બુદ્ધના કુલ કેટલા અવશેષો ત્યાં મંગોલિયામાં ગયા હતા એવો ક્વેશ્ચન છે, તો યાદ રાખજો કુલ 4 અવશેષ છે આપણે મંગોલિયામાં લઈ ગયા હતા. કેટલા? 4. ભારતના કયા રાજ્યએ જળ સંરક્ષણ માટે ઇઝરાયલ સાથે કરાર કર્યા છે? જળ સંરક્ષણ માટે કરાર કર્યા છે આપણે હરિયાણા સાથે. તો આન્સર આવશે હરિયાણા. હમાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ છે વિશ્વનું સર્વશ્રેષ્ઠ એરપોર્ટ જાહેર થયું છે હાલમાં જ. આ કયા દેશમાં આવેલું છે? હમાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ આવેલું છે કતારમાં. અને ભારતનું સર્વશ્રેષ્ઠ એરપોર્ટ કયું? કેમ્પેગોડા ઇન્ટરનેશનલ એરપોર્ટ જે બેંગ્લોરમાં આવેલું છે. બેંગ્લોર ક્યાં આવેલું? કર્ણાટકની અંદર. તો બસ અહીંયા 29મી જૂનનો વિડીયો સમાપ્ત થાય છે. મળ્યા આવતીકાલે 30મી જૂનના મહિનાના અંતિમ દિવસના વિડીયોમાં. ત્યાં સુધી આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.